સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ હીરા ઉદ્યોગીમાં તમારું। હવે આપણે જોઈશું કે મલ્ટીમાં હીરો કઈ રીતના કપાય છે। આપણે 4 પીસનો હીરો કાપવાનો છે। મારું નામ છે અંકિત અને હું તમને બતાવીશ કે હીરો કઈ રીતના ચડાવવાનો છે। આ હાથે હીરો ચડાવીને આને લેન્સ કહેવાય છે, આને એર કહેવાય છે અને આપણે હવે હીરો ચડાવીશું। હીરો ચડાવવા માટે સર્વપ્રથમ આપણે એ कीबोर्ड में चापू दबावવું પડે છે। એમાં આવે છે પેજ અપ એન્ડ ડાઉન, જેથી હીરો ચોખ્ખો અથવા ફોકસ ઓછો થાય છે, જેને કહેવાય છે કે ફોકસ કેમેરામાં કેમ ફોકસ આવે એવી રીતનામાં ફોકસ આવે છે। પેજ અપ એટલે ઊંચું થાય અને ડાઉન એટલે નીચું થાય। બીજા નંબરમાં હોમ એન્ડ એન્ડ કીનો ઉપયોગ થાય છે, જે હીરો ફેરવવા માટે એનો ઉપયોગ થાય છે। પ્લસ માઇનસ કી પણ ધીમે ધીમે હીરો ફેરવે છે। આ આપણે મેળવી નાખ્યું છે 3 પીસનો હીરો, જેમાં પોઈન્ટ 1 અને પોઈન્ટ 2 આવે છે। પોઈન્ટ 1 એટલે હીરો પહેલી બાજુ અને બીજી બાજુને પોઈન્ટ 2 કહેવાય છે। આ દેખાય છે આપણે પેલી લીટી જે આપણે મેળવવાનું હોય છે તે કાળી સરીનું હોય છે 3 પીસની, તે આપણે મેળવવાની હોય છે। એન્ટર આપો એટલે મળી જાય। ફોકસ લઈને એન્ટર આપવું જરૂરી છે। હવે આપણે 2 પીસનું સેટિંગ કરીશું। 2 પીસ એટલે હીરાને 2 ભાગ કરવાના હોય છે। હવે આમાં પણ પોઈન્ટ એ અને પોઈન્ટ બી આવે છે। 2 પીસના સેટિંગમાં આપણે હીરાને 4 વાર એન્ટર મારવાનું આવે છે, હીરાની ઉપર અને નીચે અને ફોકસ લાઈન વચ્ચે અને એની પાછળની બાજુ, એટલે કે પોઈન્ટ 2માં। 2 પીસ મળી ગયા પછી હવે આપણે 4 પીસ એટલે કે ડાયની અંદર જે ભાગ છે એ શરીર મેળવવાની છે। આ આપણા જયેશભાઈ તમને માથું દેખાતું હોય છે, એ બરાસ મારી રહ્યા છે। ખાસ કાર્ય એ છે કે આપણે હીરો ગોતવો કઈ રીતના। હીરો ન ચડે તો શેઠ રજા આપી શકે છે, એટલે હીરો ગોતવો જરૂરી છે, બાકી મજાક છે। હવે આપણે આ અર્પિતનું મશીન છે, એટલે આપણે F1 અને એન્ટરથી હીરો શરૂ થશે। આપણે જોઈ લઈએ, આ હીરો શરૂ થઈ ચૂક્યો છે। જે આપણે સર્વપ્રથમ જે જમણી બાજુ હોય ડાયની બાજુ નહીં મેળવવાનો હીરો, ડાયની સામેની બાજુ જે હીરો હોય એ મેળવવાનો રહેશે, જેથી કરીને ડાયમાંથી હીરો ઉખડી ના જાય। આ તમને બતાવવા માટે જેમ લેસર પડે છે એમ। હવે LCDમાં કે આપણો 4 પીસનો હીરો શરૂ થઈ ગયો છે। મેં તમને કીધું એમ કે હીરો ગોતવો જરૂરી છે। આ જયેશભાઈનું માથું દેખાય છે આપણને, હીરો ન મળે ત્યાં સુધી બરાસ મારવું પડે છે। હીરો પૂરો થાય એ પહેલાં આપણે જોઈ લેવાનું કે હીરાને ઓ મારે। આ અર્પિતના મશીનમાં ઓથી જે વચલી લાઈન હોય તે વહી જાય અને આ ફ્યુઝ કરીને ફ્યુઝ કરવા માટે સ્પેસ બટનનો ઉપયોગ કરવામાં આવે છે। અને ફ્યુઝ કરીને જોઈ લેવાનું કે ખીચી પડી ગઈ છે કે નથી પડી। પછી X અથવા Nની મદદથી આપણે હીરો ફેરવી નાખવાનો છે, જેથી કરીને તે 2 પીસ ચાલવા મળે। આ અત્યારે 2 પીસ ચાલી રહ્યું છે આપણા હીરાનું। 2 પીસ કપાતા જાજી વાર ના લાગે, એટલે આપણે જોતું રહેવાનું છે। આમાં મલ્ટીના મશીનમાં આપણે 600 થી 700 પીસ નીકળે છે। એક હીરાના 4 પીસ કરો, 2 પીસ કરો કે પછી 5 થી 6 પીસ પતંગ આવે છે, એટલે આમાં 600 થી 700 પીસ આપણે નીકળી શકે છે દિવસના। અને રાત પાળે ચાલુ હોય એટલે કે નાઇટમાં પણ 600 થી 700, એટલે ટોટલ પ્રોડક્શન છે આપણે 1200 પીસનું પ્રોડક્શન હોઈ શકે છે। આમાં પગાર ધોરણ પણ સારું હોઈ શકે છે। પછી જેવી ઓફિસ, આ 4થો પીસ શરૂ થઈ ગયો છે, એ દેખાતું હશે તમને, લીલા કલરના હીરા દોરેલા છે, એ કપાઈ ગયા છે। અને લાલ કલરનો જે હીરો દેખાય છે આપણે, તે 3 નંબર લખેલું છે, એ કપાઈ રહ્યો છે, એટલે એમાં લાલ દેખાડે છે। હવે હીરો પૂરો કેમ થશે આ 4 પીસમાં ડાયમાં,
ખબર એવી રીતના પડે કે બીમ ચાકુ થઈ જાય છે. બીમ ચાકુ થઈ જાય એટલે આપણે જોઈ લેવાનું છે કે હીરો કપાઈ ગયો છે. આમાં એન આપીને F9 આપવું પડે છે. આ આપણે પાવર લખેલો દેખાય છે. 10માં આપણે અત્યારે ચાલી રહી છે 18.1 એટલે કે 14ના પાવરે, અને આને કહેવાય સગડી, જેમાં હીરો ઉકળે છે. સગડી ગરમ હોવાના કારણે આપણે કેમિકલ ઓગળે છે અને હીરો હેઠે પડી જાય છે. આ સુપડીમાં દેખાય તો આ નીચે નાખી દીધા. 4 પીસ થઈ ગયા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરો.